એક હવેલી ની આપજો, હવાઈ ચોક ની ક્યાં સિટી બસ નથી, વૈકુંઠ ધામ જાય ત્યાં માંડ ઉતરે આઠા ના કાંઠે. કંડક્ટર ના હોય, મેં કીધા હું તો તેને મોટા મૂકી દે પાવલી, જ્યાં હું જાઉં છે પહોંચાડી દેશે ને. અમારે એક કંકુ ડોશી ગુજરી ગયા, એકાદ વાત લઈને મારા શબ્દોને વિરામ આપું. અમારે કંકુ ડોશી ગુજરી ગયા ને, તે સામેવાળા અમારે એક રમેશભાઈ છે, રમેશભાઈને કીધું, મેં કીધું કંકુ ડોશીનું કોઈ હતું નહીં, મેં કીધું હાલો આપણે ચાર જણા થઈને મૂકી આવીએ સમસાને. મને કે મારે તો આજ વિડીયો શૂટિંગમાં જવાનું છું. મેં કીધું આખી જિંદગી તમને કામ મળી રહેશે, આ છે ને એક સારું કામ છે, ડોશીમાંનું કોઈ હતું નહીં, તમને ફૂન થશે. મને કે કાંઈ વાંધો નહીં, મને કે કાંઈ વાંધો નહીં. આવી વાવ બિચારા ઉપાડ્યા કંકુ ડોશીની, પણ ઓલી ટેવ રહી ને વિડીયો શૂટિંગની, ખંભે ઉપાડ્યા તો ખરા. બહાર જતા થોડીક વારમાં આમ જાય ને ફરી આમ જાય ને, જે શેરીમાં નહોતું જાવ એમાં ગાયલા. છેલ્લે સુપર માર્કેટમાં જતા હતા, એક વાર તો કંકુ ડોશી ઉભા થયા કે શું કરો છો. પણ મને બહુ આનંદ થયો. જિંદગીની તમામ વાતો છે ને એ કચકડે મઢીને રાખે છે લાઈફ. બહુ મહેનતનું કામ છો, શોખ શોખ ની વાત છે. મારી બાજુ એક ભાઈ છે ને હાર્મોનિયમનો શોખ છે, ભાઈ મને જાય ગયો આપણે નહીં, મેં હાર્મોનિયમ લીધું ને ઘરે રાખ્યું, મેં છોકરા શીખે. હું સાંજે બેંકેથી આવ્યો ને તો હાર્મોનિયમની ઓલી પટ્ટી હોય ને એક એક કાઢીને અમારા ઘરના બધા આઈસ્ક્રીમ ખાતા હતા. મને કે આવું આમ તું લઈ આવું નહીં, આ તો મેં મારી સદુપયોગ કર્યો હોય, તું નકામ પૈડું પૈડું બગડી જાય, લે બગડી જાય હાર્મોનિયમ. સારું થયું ને કે ફ્રીજમાં રાખે એવી કે બગડી ન જાય. અમારે તો એકે વાત નથી થતી, શું મજા છે. હું ઓલા વચમાં શિયાળામાં એક હોટ ને બધું ખરાબ ન થાય ને એટલે એનું પહેરવાનું આવે, લંડનથી લઈ આવ્યો હતો, તો મેં ધોવામાં નાખ્યો છે, તો જે ધોવામાં નાખું ને મેલું ને મેલું ભર્યું હોય, કારણ કે જોઈ ને એટલે હા થઈડા હોય, તો પાછું ધોઈ નાખે તો એવું ને એવું. મેં મારા વાઈફને કીધું, મેં કીધું આ કામવાળીને કહે ને જરાક ખરું હાથ અડાડતી જાય આખું ધોવે, તો મારા વાઈફ કે એ સંસ્કારી છે, જ્યાં ત્યાં ન અડે. હવે આને તમે ક્યાં, મેં કીધું ભાઈ મેં પહેર્યું હોય તે નો, અહીંયા હવે ધોવામાં નાખીએ તેવા, શું મજા છે. આ જે કૌટુંબિક આનંદ છે પરિવારનો, ઘરમાં જ જોક છે, ક્યાંય બહાર લઈ જ નથી જવાનું. હા હા, ક્યાંય ક્યાંયથી આનંદ મળે તમે ઊંડા ઉતરો તો. આ ધરતીકંપ હમણાં આવ્યો જોયો તો ને તમે, બધાને ટેન્શનમાં નાખી દીધા તો. હું સૌથી પહેલાં તો ટેન્શનમાં ચોથે માળે રહું છું, મને સૌથી પહેલી ચિંતા મારા વાઇફની, આવડો મોટો દાગીનો ઉતારવો કેમ, બધાએ રાડું પાડે નીચે નીચે આવો, ધરતીકંપ આવ્યો ધરતીકંપ આવ્યો. હું તો સૌથી પહેલાં આને ગોતું, મેં કીધા ગઈ ક્યાં, રસોડામાં જોયું તો કોઈ નંબરે ફ્રીજના વાયણા ફૂલી ગયા, દૂધની તપેલી ઉડી ગઈ, મેં કીધું આ ક્યાં વહી ગઈ. કે મને તો પહેલાં એમ થયું કે આ પૈડી એમાં ધરતીકંપ થયો હશે, કે હું તો હું આ જોઉં ને હું આ જોઉં ને એમ એમ કરતાં કરતાં રવેશમાં ગયો, અહીંયા નંબરે અંદરના રૂમમાં જોયું, અહીંયા નંબરે, મેં કીધું ગઈ ક્યાં. તે રવેશમાંથી જ્યાં નીચે જોયું ને તો નીચે રોડ ઉપર ઊભી હતી, મને કે તમે નીચે આવો તમે નીચે આવો, લે. મેં કીધું કંઈ પહોંચી ગઈ, મને કે આવા કામમાં કંઈ રાહ ન જોવાની, શું દામપેટી જીવનની મીઠાઈ. મેં કીધું લગ્ન ટાણે તો હાથમાં હાથ મિલાવ્યો તો કેતી હતી સુખ દુઃખમાં સાથી, મને કે અત્યારે એવી વાતો ન કરો જટ નીચે આવી જાઓ. એ બધું કહેવાનું હોય એ મુજબ અનુસરવા બેહીએ ને તો પાડિયા થઈ જાય. શું મજા છે, કઈક વાતો છે એમાંથી આનંદ મળે. હું ઘણી બધી વાતો મારા વાઈફની કરું છું, મને બધાએ પૂછે કે તમે તમારા વાઈફનું આટલું બધું બોલો છો, અમારે જોવા છે. મેં કીધું જોવાય કોને, કુંવારા હોય એને પહેણેલા ને જોઈ શું કરવા છે. આ પેલા તમે જોયા હોત તો હું નો હલવાત નહીં, હવે જોવાય શું કરવાનું છે. હા હા, પણ એવું કાંઈ છે નહીં, તમામ વાતની અંદર મીઠાશ છે, દાંપત્ય જીવન હોવું જરૂરી છે. ઘણી બધી વાતો તમે કરતા હોય છે, બાકી પત્ની છે ને એ ઘરનો શણગાર છે. કંઈક વાતો છે કુટુંબની, આ તમે બધા એમાં ઇન્ક્લુડ નથી થતા. બહેનો ઘરમાં બધું ખોટું બોલે છે, પછી આપણે સહન કરી લઈએ. તમે જોજો બહેનો ઘઉં વીણતા હતા, આપણે પૂછીને શું કરો છો તો કે ઘઉં વીણું છું, ખોટું બોલે, અંદરથી કાંકરા વીણતા હોય. કાં કઈ તો કે લોટ દરાવા જાઉં છું, લોટ દરાવા જાઉં, દરાવો પછી લોટ થાય, પણ આવું બધું ખોટું બહુ બોલે.
આપણે બધું સમજતા એને એમ કારણ કે ખબર નથી. અરે ભાઈ અમને નથી બધી બધી ખબર છે, પણ પુરુષ બિચારો ભોળ્યો છો. કેવો ભોળ્યો ખબર? હાવ ખાનગી વાત છે, તમે બધા ઘરના કહી દઉં. પુરુષ કેવો ભોળ્યો છે, મેં જોજો બહેનોને તાલી આવું, તાલી વગાડશે. એનું કારણ શું છે, હું એકવાર મુંબઈથી પ્રાઇવેટ ટ્રાવેલની બસમાં આવતો હતો રાજકોટ, મારી બાજુમાં એક સીટ ખાલી હતી, કોઈક અજાણ્યા બેન આવીને બેઠા. હવે મારે પ્રોગ્રામના તંતન રાતના ઉજાગરા, એટલે બારીમાંથી પવન આવ્યો ને તો મને જરાક ઝોલું ચડી ગયું, તો બેનના ખભા ઉપર મારું માથું પડ્યું. એ આપણને મૂકે, મને જે તંતન કટકા ગારું કાઢી છે, મારો આંબો વીખી નાખ્યો, હું કોઈ દી બસમાં ન બેહું એવો કરી નાખ્યો મને. તમે કયો એવા હમખાઓ, રાજકોટને બદલે હું વડોદરા ઠામુકો ઉતરી ગયો. કારણ કે પુરુષ બિચારો ભોળ્યો છે. થોડીક વાર માટે વિચાર કરો કે આજ પ્રસંગ જો ઊંધો બન્યો હોય, કોઈ અજાણ્યા થાકેલા બેન બેઠા હોય, બાજુમાં પુરુષ કોઈ આવીને બેહે, બેનને તંતન રાતના પ્રોગ્રામના ઉજાગરા હોય, બારીમાંથી પવન આવે, બેનને ઊંઘ આવે, બેનનું માથું જો પુરુષના ખભા ઉપર પડે, આવેલી ઉધરસ વિચારો ન ખાયો. એની એક જ ભાવના, બેનની ઊંઘ ન બગડવી જોઈએ, બસ. એને વડોદરા જવું હોય તો રાજકોટ સુધી વયો જાય, બોલો. આવો શંકર નો અવતાર તો ભોળ્યો. કઈક વાતો છે, પ્રેમની એમાં છે. મારા વાઈફની વાત ઘણી બધી કરી, એક ખાનગી વાત કહીને મારા શબ્દોનો વિરામ દે. જે કાંઈ અત્યાર સુધી મને ઘણા પૂછે કે તમારા વાઈફ ખરેખર એવા જ છે, મારા વાઈફ એવા છે નહીં, સરસ એના સ્ટાર ઉપર તો અમારું બધું હાલતું હોય છે. મારા વાઈફ ખરેખર સરસ મજાના છે, સુંદર છે, દેખાવડા છે, જામનગરના જોવાલાયક સ્થળોમાં આવે છે, પતિવ્રતા છે, કોઈ દી એકલી જમે નહીં હો. હા, મારા વગર અનાજનો દાણો મોઢામાં ન નાખે. હું 2.5 મહિના અમેરિકા હતો, એકલા ફ્રૂટ ઉપર રહી 26,000 રૂપિયાનું ફ્રૂટ ખાઈ ગઈ, મારા વગર અનાજનો દાણો નાખે. પ્રોગ્રામમાં હું ગયો હોઉં, મારી રાહ જુએ, ગમે એટલા વાગ્યા હોય, રાતના 2 વાગે પ્રોગ્રામમાંથી ઘરે જાઉં, જમે નહીં. તમારા દામપતિ જીવનનો પ્રેમ છે બેનો એકબીજાનો, એટલે આટલું બોલીએ છીએ. કોઈ એની વહુને આટલી વાર યાદ કરે છે? હું તો રોજ પ્રોગ્રામમાં, વિચાર કરો, રાતના 2 વાગે જાઉં, મારી રાહ જોઈને બેઠી હોય, કોઈ દી એકલી જમે નહીં. રાતના 1 વાગે જાઉં, 2 વાગે જાઉં, 3 વાગે જાઉં, હું જાઉં રસોઈ બનાવું. શું તમારી સમજદારી છે, મજા છે, પ્રકાર પ્રકાર બધા કામ મને શીખવાડી દીધા છે, કોઈ ચિંતા નથી. હું તો ગમે કહી દઉં ઘરમાં, એમ તો મારું વજન પડે, રાડ એક નાખી દઉં ફટ દઈને, પાણીની ડોલ લઈ આવે એટલે હળી કાઢતી લઈ આવ્યો, તી પછી હું ઠામ ઉઠકું. આવી તો નાની નાની કઈક વાતો છે. હા, તુજકો દુઆ હૈ મેરીઓ મુજકો ભુલાને વાલે, એક આખરી શેર સુના કે આજ કી મહેફિલ કો ખતમ કરેંગે. તુજકો દુઆ હૈ મેરીઓ મુજકો ભુલાને વાલે, હસતે રહેના સદા તું મુજકો રુલાને વાલે, એસો આરામ મિલે તુજે શહઝાદો કા, મેરે લીએ તો કાફી હૈ કફન યાદો કા. આપની યાદ સાથે આભાર, થેન્ક યુ વેરી મચ, ખૂબ ખૂબ આભાર.